નમસ્કાર દર્શક મિત્રો, આજે હું સરદાર પટેલને ગૌરવગાથા સંભળાવી. સરદાર પટેલ હંમેશા કહેતા, આપણું મસ્તક ભલે આપણે આકાશને અડતું હોય પણ આપણા પગ આપણા ધરતી પર જ રહે છે. એવો જ એક પ્રસંગ સરદાર વલ્લભભાઈ પટેલનો છે. ભારતના નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ પોતાની સરકારી ગાડીમાં દિલ્હીના જાહેરમાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યારે તેણે બારીમાંથી ધ્યાન કરતા જોયું ત્યારે એક રસ્તા પર એક રાહદારીને ચાલતા જોયો. ચહેરો જાણીતો લાગ્યો, તેથી ડ્રાઈવરને કહી ગાડીને ઊભી રખાવી. એ રસ્તા પરથી ચાલતો રાહદારી વર્ષો પહેલાં એક બારડોલી સત્યાગ્રહમાં સામાન્ય પોસ્ટમાસ્ટર તરીકે કામ કરતો હતો. સરદાર સાથે તેની ઓળખાણ પણ થયેલી. સરદાર તેની કાર્યનિષ્ઠાથી ખૂબ જ પ્રસન્ન થયા. વર્ષો પછી પણ એક સામાન્ય પોસ્ટમાસ્ટરને સરદાર ઓળખી ગયા. સાથ કરીને નજીક બોલાવ્યો. પોસ્ટમાસ્ટર સરદારને ઊભી રાખીને આભા થઈ ગયા. સરદારે કહ્યું, કેમ તમે દિલ્હી આવ્યા છો? પોસ્ટમાસ્ટરે કહ્યું, હું રજા મૂકીને દિલ્હી જોવા આવ્યો છું. સરદારે કહ્યું, તમે તમારો સામાન લઈ અને મારા બંગલે આવી જજો. તમારે થોડા દિવસ ઘરે મારે મહેમાન બનીને રહેવાનું છે. સરદારનો આ પ્રેમ જોઈ પોસ્ટમાસ્ટર ગળો થઈ ગયો. પછી પોસ્ટમાસ્ટર સરદારની ઘેરે ગયો. રાત્રે જમતી વખતે ઘણી બધી વાતો કરી. સરદારે કહ્યું, તમે ક્યાં નોકરી કરો છો? પોસ્ટમાસ્ટરે કહ્યું, હું બનાસકાંઠા જિલ્લામાં નોકરી કરું છું. ત્યાં કોઈ પાકિસ્તાની સરહદ નજીક જ છે. ત્યાં કોઈ પોલીસ ચોકી કે પોલીસ પહેરો પણ દેતો નથી. ત્યાં ઘૂસણચારો પણ પટ જેવો છે. સરદારે તેને ત્યારે કોઈ પણ પ્રકારનો જવાબ ન દીધો. થોડા દિવસ સુધી પોસ્ટમાસ્ટર સરદારની ઘરે મહેમાન બનીને રહ્યા. થોડા દિવસો પછી પોસ્ટમાસ્ટર તેને નોકરી ખાતે બનાસકાંઠા જવાનું થયું. ત્યાં પાકિસ્તાની સરહદે પોલીસ ફરતા મહાનતાની વાતો કરતો રહ્યો અને તે જ્યાં સુધી જીવ્યો ત્યાં સુધી સરદારના ગુણો ગાતો રહ્યો અને બધાને સંભળાવતો રહ્યો. ગમે તેટલા ઊંચા પર પણ પહોંચી શકીએ પણ આપણે એક સામાન્ય માણસના સંબંધને ભૂલી ન જવા. તે આપણા દિલ પર શાસન પણ કરી શકે છે. આપણું મસ્તક ભલે આકાશને અડતું હોય પણ આપણા પગ આપણા ધરતી પર જ રહે છે. તે આપણા હાથે પણ શાસન પણ કરી શકે છે. છેલ્લે હું એટલું જ કહેવા માગું છું, સુંદર વસ્ત્રની માણસ શોભતો નથી પણ આચરણ તેની શોભા છે.